बिपोरजोय वावाझोड़ानी असर त्रण दिवसनी सरखामणीए सोमनाथना दरियामां आजे सौथी वधु जोवा मळी रही छे। भारे करंट साथे दरियामां 22 फूट ऊंचा मोजा उछळी रह्या छे। बिपोरजोय वावाझोड़ाने लई सोमनाथनो दरियो तोफानी बन्यो छे। दरियाना मोजा त्रण दिवसनी सरखामणीए आजे वधु उछळी रह्या छे। सोमनाथ मंदिर पाछळ आवेला दरियानुं पाणी रस्ता सुधी पहोंची गयुं हतुं, तो स्थानिक 1600 जेटला लोकोनुं स्थळांतर पण करवामां आव्युं छे। 3 दिवसनी सरखामणीए सोमनाथनो दरियो आजे ગાંડોતૂર બન્યો છે। 22 ફૂટ મોજા ઉછળી રહ્યા છે। ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, તો અનેક વિસ્તારમાં વરસાદ પણ વરસી રહ્યો છે। તો બીજી બાજુ સાવચેતીના ભાગરૂપે સોમનાથ મહાદેવના મંદિર ટ્રસ્ટ દ્વારા પણ અપીલ કરવામાં આવી છે। જ્યારે બીજી તરફ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વોકવે અને ચોપાટી બંધ કરી દેવામાં આવી છે। બિપરજોય વાવાઝોડાની અસર કહી શકાય કે ભાવનગર જિલ્લાના દરિયા કિનારે પણ જોવા મળી હતી। भावनगर जिल्लाना अलंग घोघा कूड़ा हाथब कोळियाक सहित दरिया किनारे भारे पवन साथे दरिया में करंट पण जोवा मळ्यो। तो आ बिपरजोय वावाझोडुं जेम जेम गुजरात की नजीक आवी रह्युं छे, तेम तेम पोतानुं स्वरूप छे ते देखाड़ी रह्युं छे। त्यारे वात करवामां आवे तो भावनगर जिल्ला में आज वहेली सवारथी भारे पवन साथे दरिया में करंट पण जोवा मळ्यो हतो। भावनगर जिल्लाना घोघा कूड़ा हाथब कोळियाक सहित जे दरियो छे तेमां अंदाजे 40 किलोमीटर प्रति कलाकनी झड़पे छे ते पवन फूंकाई रह्यो हतो, अने दरिया में 20 ફૂટ સુધી ઊંચા મોજા પણ ઉછળતા જોવા મળ્યા હતા। બિપરજોય વાવાઝોડાની અસરને લઈને આ ઉપરાંત કહી શકાય છે કે જે રીતે આ બિપરજોય વાવાઝોડાની અસરને લઈને સ્થળાંતર કરવાની પ્રક્રિયા ધરવામાં આવી છે। ભાવનગર ફાયરની ટીમ પણ પોતાના 70 કર્મચારીઓના સ્ટાફ સાથે તૈનાત કરી દેવામાં આવી છે। બિપરજોય વાવાઝોડું ગુજરાતના દરિયા કિનારે ટકરાઈ રહ્યું છે, જેના ભાગરૂપે જામનગર જિલ્લા તંત્ર દ્વારા કોઈ પણ આકસ્મિક પરિસ્થિતિને પહોંચી વળવા તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે। જામનગર જિલ્લાની વર્તમાન બિપરજોય વાવાઝોડાની પરિસ્થિતિ ધ્યાનમાં લઈને જિલ્લાના તમામ વિભાગો જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન અને સંકલન સાથે સુચારુ કામગીરી કરી રહ્યા છે। વાવાઝોડાની અસરના પગલે જામનગરમાં 2 દિવસમાં જામનગર સહિત તમામ તાલુકામાં 5 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે। વાવાઝોડાને પગલે શહેરમાં હોર્ડિંગ્સ LED ટાવર ઉતારી લેવામાં આવ્યા છે। બીજી તરફ જામનગર જિલ્લામાં દરિયાકાંઠે વસતા લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવ્યું છે। જામનગરના નવા બંદર અને બેડી બંદર પર ઉપર દરિયાકાંઠે સલામતીના ભાગરૂપે ચાપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે। વાવાઝોડાને ધ્યાને લઈ જામનગર વહીવટીતંત્ર દ્વારા તમામ લોકોને તારીખ 15 અને 16 આ બંને દિવસે સલામત સ્થળે રહેવા અને જરૂર જણાય તો જ ઘરની બહાર નીકળવાની સૂચના આપી છે। પોરબંદરથી વાવાઝોડું દૂર ખસ્યું છે। ગઈકાલે 290 કિલોમીટર દૂર હતું, તો આજે 350 કિલોમીટર દૂર છે, જેને લઈને દરિયામાં કરંટ પણ ઓછો જોવા મળી રહ્યો છે, તો પવનની ગતિમાં પણ ઘટાડો નોંધાયો છે। ગઈકાલ કરતા આજે બિપોરજોય વાવાઝોડું પોરબંદરથી 60 કિલોમીટર વધુ દૂર ખસ્યું છે, એટલે કે આજે 350 કિલોમીટર વાવાઝોડું પોરબંદરથી દૂર છે। મહત્વનું છે કે હવામાન વિભાગ દ્વારા આગાહી હજી યથાવત રાખવામાં આવી છે કે ભારેથી અતિ ભારે વરસાદ વરસશે। ચિકાસા ગામ હોય કે ગોસા ગામ હોય કે નાની બંદર ગામ હોય, તમામ જગ્યાઓએ દરિયાના પાણી ખેતરોમાં ઘૂસી ગયા છે, જેને લઈને હજારો એકર જમીન નષ્ટ પામી છે। પોરબંદર પરથી સાયક્લોનનો ખતરો ભલે ઓછો થયો હોય, પરંતુ દરિયાકાંઠા નજીકથી હજી પણ લોકોને સ્થળાંતરિત કરવાની કામગીરી યથાવત છે, તો મંત્રી કુંવરજી બાવળિયા અને દર્શના જરદોસ અલગ અલગ જગ્યાએ મુલાકાત લઈ રહ્યા છે। બિપોરજોય વાવાઝોડાની અસર દક્ષિણ ગુજરાતમાં યથાવત છે। સુરત, નવસારી, વલસાડ અને ડાંગના અંદર સારો એવો વરસાદ પણ નોંધાયો હતો। સુરતમાં પણ બિપોરજોય વાવાઝોડાની અસર છેલ્લા 2 દિવસથી જોવા મળી છે। આજે સવારે પણ તેજ પવન ફૂંકાવાની સાથે ઠેર ઠેર વરસાદ નોંધાયો હતો। આ સાથે દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ છવાયો હતો અને વલસાડ, ડાંગ અને નવસારીમાં પણ વરસાદ પડ્યો હતો। તો બીજી તરફ બિપોરજોય વાવાઝોડા ગુજરાત તરફ જ્યારે આગળ વધી રહ્યું છે અને તે ધીમી ગતિએ પરંતુ સુરતથી બહાર હવે નીકળી ગયું છે, ત્યારે અડાજણ, પાલ, કતારગામ, વરાછા સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા હતા, જેના કારણે વાતાવરણમાં ઠંડક પસરી હતી, પરંતુ ભારે પવન ફૂંકવાના કારણોસર કેટલાક જગ્યાએ વૃક્ષો પડવાની પણ ઘટના સામે આવી હતી। સુરતી લાલાઓ માટે એક સારા સમાચાર એ છે કે દરિયાની અંદર 555 કિલોમીટર દૂરથી સુરતથી વાવાઝોડું આગળ તરફ નીકળી ગયું છે। વાવાઝોડું દરિયા કાંઠે દસ્તક આપી રહ્યું છે, ત્યારે સરકારની તેની સામે લડવાની કેવી છે તૈયારી તે અંગે માહિતી આપવામાં આવી છે। બિપરજોય વાવાઝોડું ગુજરાતના દરિયા કાંઠાને દસ્તક લઈ રહ્યું છે, એની ગંભીરતા, એની તાકાત, એના કારણે થનારા નુકસાનનો અંદાજ, એના કારણે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ અગમચેતીના પગલા રૂપે ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમને પણ એમણે સતર્ક કરી છે,
તસ્કરને પણ છાપતું કર્યું છે અને અધિકારીઓને પણ જરૂરી સૂચનાઓ આપીને એમણે ગુજરાત રવાના પણ કર્યા છે। આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ પણ પોતે સરકાર સાથે, સરકારી તંત્ર સાથે, અધિકારીઓ સાથે સંપર્કમાં રહીને જરૂરી મદદ પહોંચાડવા માટે પણ તૈયાર કરીને બેઠા છે। આ અંગે અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનના કાર્યકર્તાઓએ બેઠક કરી અને જરૂરી સૂચનો આપ્યા હતા અને મદદ માટે તૈયાર કર્યા હતા। તો બિપોર જોય વાવાઝોડાની અસર મુંબઈમાં પણ જોવા મળી રહી છે। મરીન ડ્રાઈવ પર વિશાળકાય મોજાઓ ઉછળી રહ્યા છે। ચક્રવાતી તોફાન બિપોર જોયના કારણે મુંબઈના મરીન ડ્રાઈવ પર હાઈ ટાઈડ જોવા મળ્યું છે। આજે મુંબઈમાં આંશિક રીતે વાદળો છવાયેલા રહ્યા હતા અને શહેર તથા ઉપનગરોમાં હળવાથી મધ્યમ વરસાદ નોંધાયો હતો। મુંબઈના ક્ષેત્રીય મેટ્રોલોજીકલ વિભાગે ચક્રવાત બિપોર જોયના અત્યંત ગંભીર ચક્રવાતી તોફાનને ધ્યાને રાખી ચેતવણી જાહેર કરી છે। હવામાન વિભાગ અનુસાર રત્નાગીરી, રાયગઢ, ઠાણે, પાલઘરમાં આગામી થોડા કલાકમાં મધ્યમ વરસાદ નોંધાયો છે। બીજી બાજુ અત્યંત ગંભીર ચક્રવાતી તોફાન બિપોર જોય છેલ્લા 6 કલાક દરમિયાન 8 કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડથી ઉત્તર ઉત્તર પૂર્વ તરફ વધી રહ્યું છે। બિપોર જોય વાવાઝોડાના પગલે મુંબઈમાં હવાની જે ગતિ છે તે 125 થી 135 થી લઈને 150 કિલોમીટર પ્રતિ કલાકની રહી શકે છે। ગુજરાતમાં વધુ એક બ્રિજ ભ્રષ્ટાચારની ભેટ ચડ્યો છે। લોકાર્પણ થતા પહેલા જ આ બ્રિજ ધરાશાયી થતા ભ્રષ્ટાચારના આક્ષેપો લાગ્યા છે। તાપીના વ્યારા વાલોડને જોડતો પુલ ધરાશાયી થયો હતો। આ પુલ માયપુર ગામ અને દેગામાને જોડતો હતો। પુલના નિર્માણ કામમાં ભ્રષ્ટાચાર આચર્યાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે। પુલ ધરાશાયી થતા લોકોમાં રોષ જોવા મળ્યો છે। આજે વહેલી સવારે માયપુરા અને દેગામા ગામને જોડતો બ્રિજ ધરાશાયી થયો છે। આ બનાવ વહેલી સવારે બન્યો હોવાથી કોઈ જાનહાની સામે નથી આવી। એક્ઝિક્યુટિવ એન્જિનિયર નીરવ રાઠોડે જણાવ્યું હતું કે બ્રિજનું નિર્માણ કાર્ય 2021માં શરૂ થયું હતું, જેનો ખર્ચ 2 કરોડ રૂપિયા હતો। નિષ્ણાંતો દ્વારા તપાસ કરવામાં આવશે, ત્યારબાદ પુલ તૂટી પડવાનું કારણ જાણી શકાશે। મીંઢોળા નદી પર 2021માં આ પુલનું કામકાજ શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ આ બ્રિજ પૂર્ણ થાય, તેનું લોકાર્પણ થાય તે પહેલા જ આ બ્રિજ ધરાશાયી થતા 15 જેટલા ગામો અસરગ્રસ્ત થયા છે।